છે કે નથી આવતો એકવાર કહી દેજો. અવાજ આવે છે કે નથી આવતો ખાલી એકવાર કહી દેજો બધા લોકોને ગ્રુપની અંદર ભાઈ. અને આજે આપણે ખાસ કરીને સાયન્સના આઈએમપી સ્પેસિફિકલી ફોર ધ ઇંગ્લિશ મીડિયમ today we are discussing about the IMP question of the science for the English medium. કાલના વિડિયોમાં એવું કહેતા હતા કે સર ઇંગ્લિશ મીડિયમ માટે કંઈક કરો, ઇંગ્લિશ મીડિયમ માટે આન્સર આપો સર. ઓકે, તો આજે આપણે સ્પેશિયલ ઇંગ્લિશ મીડિયમ માટે જોવાના છીએ. ઓકે, તો ઝડપથી બધાને જોઈન થઈ જવાનું છે અને તમારા ભાઈઓ ભાઈબંધો મિત્રોને બધાને મોકલી દો એટલે આપણે આગળ ચાલુ કરી. અને લિંક પણ આપણે આપણા ગ્રુપની અંદર સેન્ડ કરી દઈએ છીએ. ઓકે, ચાલો ઝડપથી ભાઈ જેટલા લોકોને અવાજ આવતો હોય એક જ વાર યસ કહી દેજો. ઓકે, એટલે મજા આવે કે સર હાલો અવાજ તો આવે છે, વાંધો છે નહીં. ચાલો ભાઈ યસ, જયદીપભાઈ, કેડીડી ભાઈ, વોઇસ. ઓકે ડન. સો સ્ટુડન્ટ કોઈ પણ પ્રકારનો ટાઈમ બગાડ્યા વગર સૌથી જ પહેલા ભાઈ બધાને એક્ઝામ નું ટેન્શન છે એન્ડ આજે આપણે ડિસ્કસ કરવાના છે ઇંગ્લિશ મીડિયમ માટે. શેની માટે ભાઈ? તો કે ઇંગ્લિશ મીડિયમ માટે કાલે આપણે આ જ ચેપ્ટર જૈવિક ક્રિયાઓ ગુજરાતી મીડિયમ એન્ડ ફોર ધ ઇંગ્લિશ મીડિયમ ધ ચેપ્ટર ઇઝ ધ લાઈફ પ્રોસેસીસ. તો એની માટેના આઈએમપી ક્વેશ્ચન અને આ ક્વેશ્ચન એવા છે વિદ્યાર્થી મિત્રો કે જે ક્વેશ્ચન દર વખતે બોર્ડની એક્ઝામમાં પૂછાતા જ હોય છે અને જેમાંથી પણ આ વખતે જે કંઈ પણ ઇમ્પોર્ટન્ટ છે એવા ક્વેશ્ચન્સનું આજે આપણે કંઈ ડિસ્કશન કરવું છે. તો વિદ્યાર્થી મિત્રો જેટલા લોકોના ભાઈઓ ભાઈબંધો બધા ઇંગ્લિશ મીડિયમ વાળા હોય એને જલ્દીથી બોલાવી લેવાના છે કે ભાઈ ઇંગ્લિશ મીડિયમનો આજે વિડિયો આવ્યો છે. ઓકે, કે ઇંગ્લિશ મીડિયમમાં શું કરવાનું છે એની આજે આપણે કંઈક વાત કરવી છે. ઓકે, બધાય છો તો ગુજરાતી જ એટલે આપણે ગુજરાતી અને ઇંગ્લિશ બંને કમ્બાઈનમાં રાખશું. વચ્ચે વચ્ચે હિન્દી આવી જાય તો વાંધો નહીં. ઓકે, ચાલો અવાજ બધાને આવે છે ને ભાઈ પ્રોપર સરસ મજાનો? અને હું દેખાવતો છું ઈ તો હું દેખાવ છું, મને વાંધો નથી. ચાલો, so chapter number 5 life processes in which we will discuss the most important question. ચાલો ફર્સ્ટ ક્વેશ્ચન ભાઈ ચેપ્ટર જેવું ચાલુ થાય એટલે પહેલો જ ક્વેશ્ચન કંઈક આવે કે શું ભાઈ what are life processes? Explain some important life processes which are needed for the living beings. Life processes એટલે શું? What is the meaning of life processes? What are the important life processes? તો પાછળના જ ભાઈ મેઇન પેજ ઉપર જ ભાઈ important life processes લખેલી છે. The important life processes are nutrition, transportation, respiration, excretion, metabolism. Nutrition નો જે પાર્ટ છે અને reproduction આવે નહીં because it is not required for living. Okay, life process ની ડેફિનેશન શું થાય કે ભાઈ એવી કઈ પ્રોસેસ the processes which are essential for the survival of the living being. કોઈ પણ ઓર્ગેનિઝમ છે એટલે કે પ્લાન્ટ્સ, એનિમલ ને માઇક્રો ઓર્ગેનિઝમ એને જીવવા માટે જે પ્રોસેસીસ જરૂરી છે એને શું કહે છે આપણે? લાઈફ પ્રોસેસીસ. ભાઈ આના ઉપરથી મને એક ગીત યાદ આવે કે जिंदा रहने के लिए तेरी कसम लाइफ प्रोसेसेस जरूरी है सनम. શું કહેવાનું ભાઈ? તો કે जिंदा रहने के लिए तेरी कसम लाइफ प्रोसेसेस जरूरी है सनम. એટલે એની અંદર શું આવી જાય? ન્યુટ્રિશન આવી જાય, then after transportation આવી જાય, excretion આવી જાય અને respiration. These four are the main life processes which are essential for the living. जिंदा रहने के लिए तेरी कसम लाइफ प्रोसेसेस जरूरी है सनम. भाई મજા આવે તો કહેવાનું છે સર મજા આવી. ઓકે, ચાલો which are needed for the living being આપણે કહી દીધી કઈ કઈ છે કે ભાઈ ન્યુટ્રિશન માં શું થાય ને કેમાં શું થાય. ચાલો એના પછી રાધે કૃષ્ણ ભાઈ. ચાલો what is photosynthesis and list the events that takes place in the process and giving the equation of photosynthesis. So first of all we have to discuss the equation of photosynthesis. In photosynthesis what is required? So required, that is carbon dioxide CO2 plus 12H2O6 CO2 plus 12H2O in the process or in the presence of Mr. Sunlight. In the presence of sunlight with the help of chlorophyll it will give us glucose, that is C6H12O6 plus some amount of water 6O2 plus some amount 6O2 that is oxygen and 6H2O water in the form of the vapor. So by આ હતું આપણું ઇક્વેશન
of sunlight with the help of the chlorophyll absorb કરી લીધું, પછી convert that energy into chemical energy convert કરી દો, પછી લીધું તું પાણી, તો પાણીને શું કરશું? split the water molecules. આવું છે બુકમાં જો આવું કે લખેલું છે, split the water molecules into hydrogen and oxygen and reduction of carbon dioxide into carbohydrates. વાત થઈ ગઈ પૂરી ભાઈ. ઓકે, સરસ મજાનું ચકાચક સરળ. ઓકે, ચાલો વાહ સર વાહ, ક્યાં કવિતા કહે ભાઈ. કવિતા તો વાંધો નહીં, પછી એના મીમ્સ નો બનાવી દેતા કે સરે કીધું કે जिंदा रहने के लिए तेरी कसम लाइफ प्रोसेस जरूरी है सर. ઓકે, છોકરાઓ મીમ બનાવીને પછી મોકલતા હોય છે કે સર બહુ મજા આવી. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, રાઇટ અ શોર્ટ નોટ ઓન સ્ટોમાટા, એક્સપ્લેન ધ રોલ ઓફ સ્ટોમાટા ઇન ધ પ્લાન્ટ્સ. ભાઈ સ્ટોમાટા નું શું કામ છે? તો સ્ટોમાટા માટે આપણી પાસે એક મસ્ત મજાનું છે એક ટેગ લાઈન કે ભાઈ સબકી માતા સ્ટોમાટા, સબકી માતા સ્ટોમાટા અને સબકી બા અમીબા. બધાયની બા અમીબા, હવની માતા કોણ? સ્ટોમાટા. તો સબકી માતા સ્ટોમાટા and સબકી બા અમીબા. So stomata is essential for the gaseous exchange in the plant. It is like a nose, by nose જેવું કામ કરે છે. Okay, and explain the role of stomata by gaseous exchange કરે. During the photosynthesis it will takes the carbon dioxide from the atmosphere, and at night when photosynthesis does not taking place, okay, it will release. So release કરે ભાઈ રાતના ટાઈમે. Yes, carbon dioxide release કરે. Okay, આવું કંઈક આપણે ભણેલા છીએ. How do single cell organism obtain their nutrition? By single cell organism. Okay, કઈ રીતના obtain કરે ભાઈ? મન ભાવેથી કરે. અમીબાની જે આપણે વાત કરી લે તો અમીબા શું કરે ભાઈ? ફૂડ ને અંદર લઈ લે, સ્યુડોપોડિયા ફોલ્સ ફિટ. ઓકે, સ્યુડોપોડિયા ને બહાર ફેલાય, પછી અંદર કવર કરી લે. ઓકે, પછી શું થાય? બ્રેક ડાઉન કરે. કેનું ભાઈ? તો કે કોમ્પ્લેક્સ ફૂડ મોલેક્યુલ ઇન્ટુ સિમ્પલ ફૂડ મોલેક્યુલ્સ. એના પછી એને ભાઈ સાઇટોપ્લાઝમ ની અંદર રિલીઝ કરી દેશે. ધેન આફ્ટર અમીબાની સરફેસ ઉપર આમ જાશે અને સરફેસ માંથી બહાર. Clear? ચાલ. Then after, what happens to the food once it enters our body? What happens to the food when it enters our body? ભાઈ અંદર જઈને શું થાય? કાં તો એમ પૂછે, write the physical and chemical changes on food in human elementary canal. Elementary canal એટલે આ જો ભાઈ digestive system. Elementary canal it means digestive system, કે digestive system માં જઈને શું થાય છે. કાં તો પૂછે કે digestion takes place in the human beings. તો ભાઈ આપણને એક જ ખબર પડી ગઈ, આવું પૂછે એટલે લખી શું દેવાનું? ડાયજેસ્ટિવ સિસ્ટમ. બીજું કાંઈ લખવાનું થતું નથી. ક્લિયર છે? ચાલો, તો ડાયજેસ્ટિવ સિસ્ટમ ની અંદર શું થાય છે આપણે જોઈએ. ઓકે ડન છે. ચાલો, વચ્ચે આ કદાચ ચોટી ગયું તેવું લાગ્યું. સો ડાયજેસ્ટિવ સિસ્ટમ આખી લખવાની છે. તો ક્યાંથી સ્ટાર્ટ થાય? mouth, then after esophagus, stomach, small intestine, large intestine, then after rectum, appendix and anus. એટલે વાત થઈ ગઈ પૂરી. તો ભાઈ માઉથ ની અંદર શું થાય? તો કે માઉથ ની અંદર ટીથ ભાઈ નું શું કામ છે? crushing the food. Then after the salivary gland will release the saliva. Then after કે saliva તો release થઈ ગયો ભાઈ, યાર મિક્સ તો કરવો પડશે ને. તો muscular tongue help in rolling and dusting the food inside the mouth. આવી કઈક વાત કરેલી છે. Then after ભાઈ આગળ જાય તો esophagus ની અંદર શું થાય? ફૂડ આપણા પેટ સુધી પહોંચી જાય by the peristaltic movement inside our esophagus. Rhythmic contraction. શું થતું હતું? rhythmic contraction ઉપર દબાઈ જાય, નીચેથી ખુલી જાય. by the rhythmic contraction food will goes down. Okay, then after stomach, inside the stomach there is a one gland which release three things, that is HCl, hydrochloric acid, pepsin and mucus. then after જેવું એ અંદર જાય એટલે હાઇડ્રોક્લોરિક એસિડ શું કરે ભાઈ? તો કે હાઇડ્રોક્લોરિક એસિડ ડાઇજેશન માં મદદ કરે. then after pepsin converts the protein, digestion of the protein, and mucus will protect the wall of our stomach. Then after food will goes into the small intestine there is three glands. So first of all liver will secrete the bile juice. શું secrete કરશે ભાઈ? bile juice કરશે. Okay, bile juice શું કરશે? the acidic food coming from the stomach માંથી acidic food આવ્યું એને શું કરશે? તો કે alkaline માં કન્વર્ટ કરી દેશે. સાંભળજો ભાઈ. ઓકે, ઇન ડિટેલ માં આપણે છે ને પાછળ બધા આન્સર આપેલા છે. ડિટેલ માં તમે જોઈ શકો. liver will convert the acidic food into bile juice will convert the acidic food into alkaline. Then after bile salt will break down the large globules of fat into smaller globules. પછી આપણે આગળ વહી જાય ભાઈ. પછી આગળ જાય એટલે પેન્ક્રિયાસ આવે તો પેન્ક્રિયાસ ભાઈ પેન્ક્રિયાટિક જ્યુસ રિલીઝ કરશે. પેન્ક્રિયાટિક જ્યુસ ની અંદર શું આવશે? ટ્રિપ્સિન એન્ડ લાઇપેઝ. તો ટ્રિપ્સિન શું કરશે ભાઈ? ઓકે, તો પ્રોટીન નું ડાઇજેશન કરશે, લાઇપેઝ ફેટ નું ડાઇજેશન કરશે. then after આગળ વહી જાવ લાર્જ ઇન્ટેસ્ટાઇન માં શું થશે?
સાથે સાથે હવે ભાઈ કાલે જ એટલે કે સોમવારે છે ક્રિસમસ, તો ક્રિસમસ માટે બહુ જ સ્પેશિયલ સરસ મજાની આપણે કઈ ઓફર રાખેલી છે. કાલે તો ઓલરેડી આપણે વાત કરી હતી કે 399 ની અંદર કોર્સ છે ગુજરાતી મીડિયમ નો. ઓકે, ઇન અ સેમ વે જેટલા પણ કોર્સ હતા, માની લો કે ધ્યેય પેપર સેટ છે સંસ્કૃતનો, ધ્યેય પેપર સેટ છે સાયન્સનો, તો આ બધા જ કોર્સ જે રહ્યા એ માત્ર ને માત્ર 49 રૂપીસ કેટલામાં ભાઈ 49 રૂપીસમાં પર સબ્જેક્ટ. માની લો કે મેથ્સ નો કોર્સ છે તો મેથ્સ 49 રૂપીસમાં, સંસ્કૃતનું ધ્યેય પેપર સેટ છે 49 રૂપીસમાં. કઈ તારીખ સુધી? તો કે 31st સુધી. કઈ તારીખ સુધી વિદ્યાર્થી મિત્રો? તો કે 31st સુધી. એના પછી આ ઓફર છે નહીં. તો કે 31st સુધી આપણને લોકોને આ બધા જ કોર્સ કેટલામાં મળી જશે? તો કે માત્ર ને માત્ર 49 રૂપીસમાં. ઓકે, કોઈ પણ કોર્સ લ્યો તમે, સંસ્કૃત લઈ લ્યો, તમે ઇંગ્લિશ લઈ લ્યો, ગુજરાતી લઈ લ્યો, મેથ્સ લઈ લ્યો, સાયન્સ લઈ લ્યો, સ્ટાન્ડર્ડ 12 માં કોઈ હોય તો BA લઈ લ્યો, જે મજા ગઈ. each and every course will be at 49 rupees. ક્લિયર છે ભાઈ? ઓકે, ચાલો તો આ કોર્સ ભાઈ બહુ ટાઈમ જાજો રહ્યો નથી, ધડાધડ વેચાય છે. વાત પૂછોમાં આટલા બધા સ્ટુડન્ટે તો લઈ લીધો છે, તમે નો રહી જાઓ. આગલા વર્ષે ભાઈ બહુ બધા સ્ટુડન્ટે લીધેલો છે, એ લોકોને બધાને ફાયદો થયો જ છે. જેટલા પણ ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ છે એની માટે ચાલો કોર્સ નથી, એની માટે આપણે IMP મટીરીયલ ઓલરેડી આપણા એપ્લિકેશનમાં એન્ડ ધ લર્નિંગ એપમાં મૂકેલું જ છે, તો એની અંદર તમે લોકો જઈને જોઈ શકો છો. અને ભાઈ બહુ સરસ મજાનું મટીરીયલ બનાવેલું છે, ઇન ડિટેલ બધી જ વસ્તુ આવી જાય, પણ શોર્ટમાં બધું આવી જાય. ઓકે, અને હારે હારે એની અંદર IMP ક્વેશ્ચન આવી જાય. ડન છે? તો વિદ્યાર્થી મિત્રો કાઈ ઉતાવળ નથી કર, સોરી ઉતાવળ શું, જરાય વાર નથી લગાડવાની, ફૂલ ઉતાવળ કરવાની છે. અને જઈને આપણે તરત જ ભાઈ 50 રૂપિયા 49 રૂપિયા કાઈ નો કહેવાય. ઓકે, બહાર જઈને ગોટો ખાયો તો 50 રૂપિયામાં વહી જાય. ઓકે, આ તો આપણે ટેટ એક્ઝામ આવે ત્યાં સુધી બધુંય કામ આવે. ઓકે, ઇંગ્લિશ મીડિયમ વડે મેથ્સ નો કોર્સ તો લઈ જ લેવાય, મેથ્સ માં દાખલા તો ઈ જ હોય. ઓકે, પણ ખાલી ફેર કેટલો હોય કે ભાઈ ઓલા ગુજરાતી બોલે ને અમે ઇંગ્લિશ બોલે, વેલ્યુઝ તો સેમ ટુ સેમ જ આવવાની છે. ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો જે લોકોને પણ મજા આવતી હોય એકવાર અગેન ભાઈ તમારે કહી દેવાનું છે કે સર મજા આવે છે, કાઈ વાંધો નથી, જકાસ ચકચકાટ મજા આવે છે એવું કહી દેવાનું છે. ચાલો પાછું શરૂઆત કરી આપણે જ્યાં હતા ત્યાં ને ત્યાં જ, કે explain the difference between different ways to release the energy from the food material in diverse organism. આ ક્વેશ્ચન પૂછે ને એટલે માણસ ગોટે ચડી જાય છે કે ભાઈ ક્વેશ્ચન કહેના ક્યાં ચાહતે હો સર, કહેના ક્યાં ચાહતે હો, આવું પૂછે છે. ઓકે, આ કહે છે કે સર જમી લો, હવે જમવા તો જાવું જ છે ભાઈ, હવે 9 વાગે જાય, હવે શું થાય? મોજ મોજ ભાઈ. કોણ છે ભાઈ? આપણા જોશનભાઈ ભાસ્કર કહે છે. ઓકે, મોજ મોજ. ચાલો તો હવે આપણે જોવાનું છે કે ભાઈ different ways, okay, different ways by release of energy, it means respiration by the various pathways, breakdown of glucose. ઓલું ત્રિશુલ જેવું કઈ હતું આવું કઈ. ઓકે, તો અહીંયા શું હતું ભાઈ? in the absence of O2, અહીંયા હતું in the presence of O2, અને અહીંયા હતું in the lack of O2. ઓકે, તો ઈ આપણે કહેવાનું છે કે ભાઈ અલગ અલગ પ્રકારનો ઓર્ગેનિઝમ. the first step is the breakdown of glucose into pyruvate in the absence of oxygen, that is called as anaerobic respiration. Okay, some organism like yeast break down the glucose into carbon dioxide, ethanol and energy. પછી in the presence of oxygen inside the mitochondria in the animal cell, okay, it will break down into carbon dioxide, water and energy. And in the lack of oxygen it will produce a lactic acid and energy. And lactic acid ના લીધે જ આપણને મસલ ક્રેમ્પ્સ થાય. જીમ માં જાય પહેલા દિવસે જીમ માં જાય ધડ બડાટી જેટલા મશીન હાથમાં હોય ને સટાસટ કરવા જ માંડે, અને બીજા દિવસે હાથ ઉપડે નહીં. ઓકે, ભાસ્કર બેન શું સર ભાઈ ને? ઓકે બેન, ચાલો સોરી ચાલો ડન છે. તો ભાઈ લેક્ટિક એસિડ ના લીધે આપણને મસલ ક્રેમ્પ થાય. આખે આખો આ ત્રિશુલ લખવાનું, એરોબિક એનેરોબિક રેસ્પિરેશન લખવાનું, લેક્ટિક એસિડ વાળું લખવાનું, એટલે બધાય પાથવેઝ આવી ગયા. Then after explain the gaseous exchange in plants. by હમણાં જે આપણે જોયું gaseous exchange in plants, સ્ટોમાટા, સબકી, માતા. Why do plant need sometimes carbon dioxide eliminate and sometimes O2 in air? ભાઈ ક્યારે કાર્બન ડાયોક્સાઇડ અને ક્યારે ઓક્સિજન? તો in during the photosynthesis, it means whenever we have the sunlight, it means that during the day it will gain the carbon dioxide and release the oxygen, and during the night where there is no photosynthesis, the plants will take the
bronchi, pharynx, larynx and trachea. Then after rings of cartilage, bronchi પછી bronchioles, bronchioles. Then after alveoli, then after ribs, lungs and diaphragms. Okay, આટલું આપણે યાદ રાખવાનું છે. કેટલામું સ્ટાન્ડર્ડ by this standard is 10th standard. 10th standard by 10th standard English medium. 10th standard English medium. ડન છે ભાઈ. જેટલા લોકો 10th standard English medium માં હોય એની માટે જ આ કામનું છે. ઓકે, ગુજરાતી મીડિયમ નો ઓલરેડી આ જ ચેપ્ટર ના આ જ ક્વેશ્ચન નો વિડિયો આપણે કાલે મૂકી દીધો છે. આ સ્પેશિયલ ઇંગ્લિશ મીડિયમ માટે છે. ક્લિયર ભાઈ? જેટલા ઇંગ્લિશ મીડિયમ વાળા ભાઈબંધો હોય એને મોકલી જ દેજો કે ભાઈ હવે જેને ઇંગ્લિશ મીડિયમ નું કઈ કન્ટેન્ટ એક તો મળતું જ નથી આપણું ગુજરાતનું. ઓકે, તો આજે આપણે સ્પેશિયલી લઈ આવ્યા છીએ. Then after write a short note on breathing in human and alveoli of the lungs. Breathing in human, whenever we inhale, okay, our chest cavity becomes larger because we lift our ribs up. કપાલભાતી કરવાનું છે ભાઈ. જેવો શ્વાસ અંદર એટલે શું થાય? Ribs come up, chest cavity becomes larger and diaphragm goes up side. ઓકે, આવું કાઈ થાય. પછી જેવું આપણે શ્વાસને મૂકો, ઓકે, તો chest cavity નાની થઈ જાય. Then after આપણે ribs નાની થઈ જાય, હવા બહાર નીકળી જાય. આવું કંઈક આપણને કીધું છે. ઓકે, ડિટેલ ની અંદર આન્સર આગળ આપણી પાસે પડ્યો છે. Then after alveoli of the lungs, તો ભાઈ આપણે જોયું હતું કે આપણા જે lungs રહ્યા, અત્યારે બહુ બેઝિક હવે ડાયાગ્રામ બનાવી, lungs રહ્યા એમાં ફાઇનલી ટર્મિનેટ થાય balloon like structure. That balloon like structure has some blood vessels around it. Has some blood vessels. ભાઈ આ balloon છે તો balloon ની અંદર ભાઈ જેવું આપણે અંદર ઓક્સિજન એન્ટર થાય તો એને લઈ જવા માટે કાંઈક તો જોઈએ ને, blood vessels લઈ જશે. તો alveoli ની આજુબાજુ શું હોય? blood vessels હોય. શું હોય? blood vessel. એ blood vessels શું કરે? That blood vessel will absorb the oxygen from the alveoli and transport to the all the parts of the body. And the deoxygenated blood જે આવ્યું હોય, deoxygenated blood ને શું કરે? તો કે ભાઈ પાછું lungs માં લઈ આવે અને lungs માંથી આપણે બહાર જવા દે. Then after explain the heart our pump by full and full come. Write about the blood and what are the features for the effective transport system. ભાઈ blood ની વાત કરવાની છે ભાઈ કે blood શું છે, કેવું છે, મજા આવે છે, નથી મજા આવતી. ઓકે, આવું આપણે કાઈ કહેવાનું છે. સર પીડીએફ મોકલો ને ભાઈ. કઈ પીડીએફ કહી દેજો બાળકો, મોકલી જ દેવી છે ભાઈ. તમે કયો ઈ બધી પીડીએફ મોકલી દેવી છે. ઓકે, ચાલો. heart is our pump. First of all you have to remember the name of the heart. ઓકે, બધા પાર્ટ્સ ના નામ યાદ હોવા જોઈએ. શું હતું ભાઈ? તો કે લેફ્ટ એટ્રિયમ, લેફ્ટ વેન્ટ્રિકલ, રાઈટ એટ્રિયમ, રાઈટ વેન્ટ્રિકલ, સેપ્ટમ that is dividing wall, ઉપર એઓર્ટા, પલ્મનરી વેન્સ, પલ્મનરી આર્ટરીઝ. ઓકે, વેના કેવા from upper body, વેના કેવા from lower body. આટલા પાર્ટ્સ હતા ભાઈ. હાર્ટ એકવાર જો અત્યારે હું જે સમજાવું છું યાદ જ રાખી લેવાનું છે. હાર્ટ નો બેઝિક ડાયાગ્રામ અહીં બનાવી નાખો. ઓકે, ઝડપથી આપણે બનાવવો છે એટલે બેઝિક જ બનાવશું ભાઈ આપણે. ચાલો સટાસટી બેઝિક ડાયાગ્રામ બનાવી નાખીએ આપણે. ઓકે, ચાલો એક જ મિનિટ ઇરેઝર લેવું જોશે. ચાલો બેઝિક ડાયાગ્રામ હાર્ટ નો ભાઈ બહુ જ ઈઝી, બહુ જ સિમ્પલ. વાત જ પૂછો માં. ઓકે, એવી મજા આવે આ ડાયાગ્રામ બનાવો ને એમ થાય કે વાહ, આનાથી એલું તો આ દુનિયામાં કોઈ દી કઈ હતું જ નહીં. ચાલો અહીંયા આપણે વાલ બનાવી નાખો સટાસટ. અહીંયા વાલ બનાવી નાખો સટાસટ. ઓકે, આ પાઇપ અહીંયા આગળ જઈને આની હારે કનેક્ટ થતો હોય. અહીંયા બીજા નાના બે પાઇપ આપણે બનાવવાના છે. ઈ જ પાઇપ આપણે નાના બે અહીં બનાવવાના છે. ઓકે, એટલે વાત થઈ જાય પૂરી. ચાલો હાર્ટ ની અંદર શું થાય ભાઈ? બહુ બેઝિક ડાયાગ્રામ બનાવ્યો છે, સ્પીડમાં આપણે 1 મિનિટમાં બતાવવો છે એટલે. ચાલો, the oxygenated blood from the lungs will come into the left atrium as left atrium relax. જેવું left atrium relax થાય એટલે કે ફૂલાય એટલે blood એની અંદર આવે. blood અંદર આવે એટલે ફૂલાય ને ભાઈ. બહુ સિમ્પલ વાત છે. as left atrium relaxes, then after when left atrium contracts, the blood will goes into the lower chamber when left ventricle relax. Then after when left ventricle contract, blood will goes to the all over the body part through the aorta. Okay, in the same way the deoxygenated blood from all the body parts will come from the vena cava from the upper body and vena cava from the lower body, and it will goes to the right ventricle when
thicker wall. Okay, and the veins have the thinner wall. Arteries carry oxygenated blood and veins carries deoxygenated blood. But there is exception. Pulmonary arteries carries the deoxygenated blood. And pulmonary veins, અહીંયાથી blood આવે છે, અહીંયા pulmonary veins હોય, તો pulmonary veins carries the oxygenated blood. Clear ભાઈ? સમજાય છે? ચાલો, ડન છે. Explain the transportation of water in the plants and absorption of water by the roots and the transport in the upward side. ભાઈ આ ક્વેશ્ચન એવો જો સમજાય તો આવડી જાય, નો સમજાય તો નો આવડે. ઓકે, એટલો ડિફિકલ્ટ પડતો હોય છે ઘણીવાર લોકો. ચાલો, તો રિપીટ કરીએ આપણે શું કહે છે ભાઈ? ટ્રાન્સપોર્ટેશન ઓફ વોટર. આની અંદર કઈ કેવું છે તમારું જે પેજ છે ટ્રાન્સપોર્ટેશન ઓફ વોટર એમાં સૌથી નીચે લખેલું છે કે roots will absorb the water by the ions. સૌથી પહેલા શું છે? root will gain the ions from the soil and it will create a concentration difference, and to eliminate that concentration difference the water from the soil will goes into the roots અને પછી roots માંથી આગળ જઈને ઉપર જાય. But this pressure is not sufficient, so plants will use another strategy, that is transpiration. What is transpiration? The loss of water in the form of water vapor from the aerial parts of plant. કે પ્લાન્ટ ના ઉપરના પાર્ટ છે એમાંથી પાણી ઉડી જાય ની પાણી ઉડી જાય એના લીધે શું થાય? પ્રેશર ક્રિએટ થાય. એ પ્રેશર ને આપણે શું કીધું છે? ટ્રાન્સપિરેશન પુલ. શું કીધું છે? ટ્રાન્સપિરેશન પુલ. The loss of water in the form of water vapor through the aerial parts of plant is called as transpiration, and it will create a suction, and that is called as transpiration pull, and it is responsible for the movement of water from the roots to the upper part of the plant. ઓકે, આવું આપણે લખી દેવાનું છે. ચાલો, સ્ટાન્ડર્ડ 10 માટે નાઈસ સર. મજા આવી ભાઈ? મજા આવી હોય 2024 ના આઈએમપી માટે અપલોડ કરી આપો ને પ્લીઝ. ચાલો, કરી જ નાખવાનું છે. ચાલો સર, અવાજ નથી આવતો. અવાજ નથી આવતો ભાઈ? બાળકો અવાજ નથી આવતો ભાઈ? અવાજ આવતો હોય તો હા પાડજો, ન આવતો હોય તો ના પાડજો. કે જો હવે ખબર ન પડે. બાકી તમારો સ્પીકર નું વોલ્યુમ વધારી દો, મને તો દેખાય છે કે અવાજ તો આવે છે. ચાલો, નેક્સ્ટ. અવાજ નથી આવી રહ્યો, નથી આવી રહી. ઓકે ઓકે ઓકે, ચાલો જલ્દી થી ગયો ભાઈ. હું જોઈ લઉં ભાઈ અવાજ આવે છે કે નહીં. ચાલો, ડન છે ભાઈ. વિદ્યાર્થી મિત્રો, આજે અત્યારે કઈક સર મોટિવેશન ની વાત કરે છે તો એક બહુ મસ્ત વાર્તા યાદ આવે છે. ઓકે, બે ભાઈબંધ હતા. ઓકે, જ્યારે જીવનમાં આપણે કઈક કરીને બતાવવું છે ને, તો કઈક કરી બતાવવા માટે તમારી મક્કમતા, ઓકે, તમારી જે વિલિંગનેસ છે એ જોશે. બોર્ડ ની અંદર 2024 ની એક્ઝામમાં પાસ થવા માટેનો એક જ મંત્ર છે. શું એક મંત્ર છે ભાઈ? તો એ છે તમારી વિલિંગનેસ, તમારી મક્કમતા. તમે ધારી લીધું. આપણે કહેતા હોય કે સર હું ધારી લઉં ને એટલે ભૂકો બોલાવી દઉં. ઓકે ભાઈ, તમારે ધારી લેવાનું છે. મગજ મારી પાસે ઈ, તમારી પાસે ઈ, ટોપર પાસે ઈ ને ઠોઠે પાસે ઈ. ઓકે, એક વાર્તા કેવી છે બહુ સરસ મજાની. જો આ વાર્તા મજા આવે તો બધાને શેર કરજો. ઓકે, ચાલો, એની અંદર શું છે ભાઈ? એક બે ભાઈબંધ હતા, તમારા મારા જેવા. એક ભાઈબંધ આવ મારા જેવો, સિંગલ પસલી બટ ટાઈગરસલી. ઓકે, સાવ સિંગલ પસલી ટાઈગરસલી ભાઈબંધ. ઓકે, અને બીજો ભાઈબંધ તો બિગ શો જેવો. ઓકે, ફૂલ હાઈટ બોડી, ખલી બલી જેવો. ઓકે, બલી તો નહીં પણ ખલી ભાઈ જેવો. બે જંગલમાં હાઈલા જાતા હતા. રાતનો ટાઈમ હતો, અંધારું હતું, વગડામાંથી ઘરે જાતા હતા. ઓકે, તો થયું એવું કે બાજુમાં જ હતો કૂવો. તો એક ભાઈબંધ જે ખલી જેવો હતો ને ઈ બાજુ હાલતો તો પડી ગયો કૂવામાં. કૂવામાં પડી ગયો એટલે ભાઈને તરતા મારી જેમ આવડતું બહુ હતું નહીં. તો ધીમે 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 ગમે એમ આમ કરતો તો, રાડું પાડતો તો, ઓલો ભાઈબંધ મારા જેવો. હવે ઈ વિચારે કે ભાઈ મારે આને કાઢવો છે તો આને કેમ કાઢું? હું તો આને ખેંચી શકું નહીં. નસીબ જો કે દોયડું હારે હતું પણ ખેંચી શકાય નહીં. ત્યારે ભાઈ એને જે દોયડું નાખ્યું નીચે, અને એને ખબર હતી મારો પાકો ભાઈબંધ, જીગરજાન ભાઈબંધ, બેસ્ટ ફ્રેન્ડ, આના વગર મને જિંદગીમાં હાલે નહીં. હવે મારા જેવો હતો ભાઈ 40-50 કિલો નો, એને ઓલા 150 કિલો વાળા ભાઈ, 150 કિલો વાળા ભાઈને નીચેથી ખેંચી લીધો. તો ખાલી એનો એક જ મતલબ છે કે જો તમે ધારી લ્યો ને તો 50 કિલો વાળો ભાઈ 150 કિલો વાળાને ખેંચી લે. જો તમે ધારી લ્યો ને તો 50% વાળા ભાઈ 80% લઈ આવે. તો આવી ભાઈ મસ્ત મજાની વાર્તા, કઈક સરસ મજાની કે તમારે ધારી લેવાનું છે. હવે ભાઈ 78 ડેઝ છે. કેટલા દિવસ છે? આજથી 78 ડેઝ છે. કાઉન્ટડાઉન ચાલુ જ છે. ઓકે, તો 78 દિવસ છે આપણી પાસે. 78
એક્સક્રીશન આ થઈ ગયું. પછી એની અંદર કઈ પાર્ટ્સ છે. એક્સક્રીશન ની અંદર સૌથી પહેલા કિડની આવે ભાઈ, બે કિડની ઉપર. ઓકે, કિડની પછી યુરેટર, યુરિનરી બ્લેડર એન્ડ ધેન આફ્ટર urethra. તો લખવાનું કે the urine is formed in the kidney, then after the urine is transported from kidney to the urinary bladder with the help of the ureters. The urinary bladder is a muscular bag like structure which stores the urine until the pressure of expanded bladder urge to urinate. Urge to urinate એટલે આપણને એમ કે ભાઈ હવે તો જાવું જ પડશે બાપલિયા, રેવાતું નથી. આવું કે ત્યાં સુધી આપણે કંટ્રોલ કરશું. And then after the urine is removed from the urethra and it is under the nervous control. શેના કંટ્રોલમાં છે? નર્વસ કંટ્રોલ. મગજમાં ભાઈ આપણને ધારીએ ને ત્યારે જ થાય, ગમે ત્યાં નીકળી જાય છે, નો જ નીકળી જાય. ઓકે, ચાલો દોસ્તી સર, દોસ્તી સાચી વાત છે ભાઈ. ચાલો then after explain excretory system, explain the excretory organs. ચાલો ડન છે બસ ભાઈ. આટલા ક્વેશ્ચન્સ હતા બાળકો, બહુ જ ઇમ્પોર્ટન્ટ. આટલા ક્વેશ્ચન જો તમે કરી લીધા એટલે બીજું કાઈ જીવનમાં ઘટતું છે નહીં. અગેન કહું છું ભાઈ, જેટલા વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશ મીડિયમ વાળા છે આ બધા જ વિદ્યાર્થી મિત્રોને એકવાર કહી દઈશ કે ઇંગ્લિશ મીડિયમ વાળા બધા જ વિદ્યાર્થી મિત્રો આઈએમપી મટીરીયલ જે સાયન્સ નું છે એકવાર ચેક કરો, જોઈ લ્યો ભાઈ પીડીએફ કેવી છે. ધેન આફ્ટર આપણા ગુજરાતી મીડિયમ વાળા વિદ્યાર્થી મિત્રો માટે કાલે એક નવી સરપ્રાઈઝ છે ને આ ઓફર માત્ર ને માત્ર 5 દિવસ 25 તારીખ થી 31 તારીખ સુધી 49 રૂપીસ ની અંદર છે. બહુ બધા કોર્સ રોજે રોજ જાય છે ભાઈ, રોજ વાત જ પૂછોમાં, એટલા બધા કોર્સ એવરી ડે જાય છે. હવે આ કોર્સ ની અંદર તમે નો રહી જાવ એની જવાબદારી હવે તમારી છે. ઓકે, કે આ બધા કોર્સ આપણે તો લેવા જ છે ને. 49 રૂપીસ તરત જ 5 દિવસ પછી કેટલા રૂપિયા થઈ જશે? તો કે 5 દિવસ પછી આના થઈ જશે 150 રૂપીસ, 149 રૂપીસ થઈ જશે. ઓકે, તો 49 રૂપીસ ની અંદર બધા સબ્જેક્ટ ના કોર્સ છે. સંસ્કૃત નો ધ્યેય પેપર સેટ છે. સાયન્સ ની અંદર 4 પેપર સેટ આપેલા છે, 5 અને 6ઠો પેપર સેટ 2-4 દિવસમાં અપલોડ થઈ જશે. ઓકે, અને એવા ક્વેશ્ચન્સ છે ભાઈ કે જે તમને બહુ જ કામ આવશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો જરાય પણ ટાઈમ બગાડ્યા વગર આજે જ તમારે લોકોને આ ભાઈ કરી લેવાનું છે. કાઈ વિચારવાનું નથી. 49 રૂપિયા કાઈ નો કીએ. પપ્પાને કહો ભાઈ 49 રૂપિયા ભણવાનું મટીરીયલ લેવાનું છે. સ્ટાન્ડર્ડ 10 નો કોર્સ લેવો, સંસ્કૃત નથી આવડતું આખું સંસ્કૃત લઈ લો, મેથ્સ નથી આવડતું આખું મેથ્સ. ભાઈ મેથ્સ ના 450 વિડિયો છે. કેટલા? 450 વિડિયો. ઓકે, સાયન્સ ની અંદર બધું સમજાવ્યું છે, તે મેં સમજાવ્યું, બધું સમજાવ્યું ગુજરાતી મીડિયમમાં. ઓકે, ઇંગ્લિશ મીડિયમમાં નો સમજાય તેથી મને મેસેજ કરજો ભાઈ, ફોન કરજો ને, આપણા નંબર છે આજે 2 નંબર આપ્યો. ફોન કરજો સર નથી સમજાતું, સમજાવી દેશું. ઓકે, કેજો સર આજે લાઈવ કરી નાખો, આ ચેપ્ટર નથી આવડતું. ઓકે, પણ તમારે કેવું પડશે સર તમે લાઈવ કરશો ને 10 ભાઈ બંધ આવી જશે. ઓકે, ચાલો તો વિદ્યાર્થી મિત્રો આજે આટલું જ રાખીએ. પાછા મળીશું નેક્સ્ટ લેક્ચરમાં કાલે 9 વાગે પાછા મળશું. તો કાલે 9 વાગે પાછા ફરીથી મળીએ છીએ. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો જય હિન્દ, જય ભારત. ઓકે ને ભાઈ, મજા આવી હોય તો લાઈક કરી દેવાનું છે. જેટલાને મજા આવી હોય લાઈક કરી જ દેવાનું છે. ચાલો પછી આપણે બંધ કરીએ. બાળકો જેટલા છે જમી લો. જો હવે ટેક કેર ભાઈ. આ જે ભાઈ નહીં સોરી બેન છે, બેન ને ખૂબ ખૂબ આભાર ભાઈ, બહુ મજા આવી બેન, તમે આટલું ધ્યાન રાખો છો. ઓકે, એટલે ઘણું છે. ચાલો ગુડ નાઈટ, શુભરાત્રી, સબા ખેર. ઓકે, પાછા મળશું કાલે 9 વાગે હું અને અભિષેક સર ભાઈ